મગધ દેશમાં રાજગૃહી નામની નગરી હતી. ત્યાં પૂનમચંદ નામે શેઠ રહેતા હતા. શેઠ પૂનમચંદ પાસે અખૂટ ધન સંપત્તિ પણ હતી અને અખંડ ધર્મ સાધના પણ હતી. એક દિવસની વાત છે, રાજગૃહી નગરીમાં પરમાત્મા મહાવીર સ્વામી પધારે છે. પરમાત્મા મહાવીર સ્વામી દેશનામાં અપરિગ્રહનો મહિમા સંભળાવે છે. પરમાત્માની દેશના સાંભળી શેઠ પૂનમચંદ અને તેમના ધર્મપત્ની પરમાત્મા પાસે અભિગ્રહ લે છે. 25 દોકડાથી વધારે પરિગ્રહ ન કરો. શેઠ પૂનમચંદ 12.5 દોકડાનું રૂ ખરીદી તેને કાતીને બજારમાં 25 દોકડામાં વેચે છે. નફાના 12.5 દોકડામાંથી શેઠ શેઠાણી એક ટાઈમ ભોજન એકાશું કરે છે અને બાકીના સમયમાં સામાયિક કરે છે. રૂની પૂણીને કાંતવાનું કામ કરતા હોવાથી શેઠ પૂનમચંદનું લાડકું નામ પડે છે પુણ્ય શ્રાવક. પરમાત્મા મહાવીર સ્વામીની દેશનામાં પુણ્ય શ્રાવક એકવાર સાધાર્મિક ભક્તિ મહિમા સાંભળે છે અને દરરોજ એક સાધાર્મિકની ભોજન ભક્તિ કરવાનો નિર્ણય લે છે. એક દિવસ શેઠ ઉપવાસ કરે છે તો બીજે દિવસે શેઠાણી ઉપવાસ કરે છે. એકાંતરે ઉપવાસ કરીને દરરોજ સાધાર્મિક ભક્તિનો લાભ લે છે. એકવાર રાજા શ્રેણિક પરમાત્મા મહાવીર સ્વામીને પૂછે છે, પ્રભુ હું અહીંથી મૃત્યુ પામીને ક્યાં જઈશ? પરમાત્મા કહે છે, નરક. રાજા શ્રેણિક પૂછે છે, પ્રભુ નરકથી બચવાનો કોઈ ઉપાય છે? પરમાત્મા કહે છે, હા શ્રેણિક, તારી દાસી કપિલા પાસે દાન કરો. રોજના 500 પાડા મારનારા કાલ સૌરિક કસાઈની હિંસા એક દિવસ બંધ કરો, અથવા પુણ્ય શ્રાવકને એક સામાયિકનું ફળ મેળવી લે તો તું નરકથી બચી જઈશ. રાજા શ્રેણિક પ્રથમ બે ઉપાયમાં નિષ્ફળ થયા પછી પુણ્ય શ્રાવકના ઘરે પહોંચે છે અને એક સામાયિકના ફળની માંગણી કરે છે. ત્યારે પુણ્ય શ્રાવક કહે છે, રાજન, આપનું આખું મગજનું સામ્રાજ્ય આપો તો એ સામાયિકની કિંમત ના અંકાય. ફળ મેળવવા માટે તો જાતે જ સામાયિક કરવું પડે. રાજા શ્રેણિક કહે છે, શ્રાવક, ખરો રાજા હું નથી, તમે છો. સાચી સંપત્તિ તમારી પાસે છે. મારી ધન દોલત શું કામની જે મને નરકથી જ ના બચાવી શકે? રાજા શ્રેણિક પુણ્ય શ્રાવકને અને તેમની સામાયિકને વંદન કરે છે. વાલા બાળકો, તમારે રાજા બનીને નરકમાં જવું છે કે પુણ્ય બનીને મોક્ષમાં જવું છે? મોક્ષમાં. તો આજથી જ દરરોજ એક સામાયિક અથવા તો મહિને ઓછામાં ઓછા 5 સામાયિક કરવાનું નક્કી કરો. પ્રોમિસ.